I wanted to upgrade my profile, manual testing to automation testing. So thanks to STAD Solution, my name is Vaishnavi Patel and I have completed my education in BE Computer Engineering in 2019. મને 4 વર્ષનો એક્સપિરિયન્સ છે ઇન QA મેન્યુઅલ ટેસ્ટરમાં અને QA મેન્યુઅલ ટેસ્ટિંગ દરમિયાન મને એવું લાગ્યું કે મારે મારા કેરિયરને ફોર ધ ગુડ ઓપોર્ચ્યુનિટી માટે QA મેન્યુઅલથી ઓટોમેશનમાં મૂવ કરવું છે. એ ડ્યુરેશનમાં હું ઓનલાઈન બહુ બધા પ્લેટફોર્મ પર સર્ચ કરી રહી હતી, તો મને ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર એક STAD સોલ્યુશન મને દેખાયું કે જે ગુડ ઓટોમેશન ટેસ્ટિંગ માટેનું પ્લેટફોર્મ છે અને QA ઓટોમેશન બહુ જ સારું ત્યાં લર્નિંગ કરાવે છે. તો મેં મારું QA ઓટોમેશન ટેસ્ટિંગ ઇન સિલેનિયમ ઇન જાવા મેં ત્યાં શીખ્યું અને બેઝિક ટુ એડવાન્સ સુધી બધા જ કોન્સેપ્ટ સારી રીતે ક્લિયર કર્યા છે. અને મને સિલેનિયમ જાવા અને ટેસ્ટ એન્જી, પછી સિલેનિયમના ફ્રેમવર્ક, સિલેનિયમ વેબ ડ્રાઈવર્સ, પછી પોસ્ટમેન ફોર ધી API ટેસ્ટિંગ અને પરફોર્મન્સ ટેસ્ટિંગ માટે JMeterસ અને એવા બધા ટૂલ્સનું નોલેજ આપ્યું. સો થેન્ક્સ ટુ STAD સોલ્યુશન ટુ મેકિંગ માય કેરિયર.